બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન જેમ્સ બર્નોલી એ શોધ્યું 1713માં પબ્લિશ થયું. ઇનફાઇનાઇટ ટ્રાયલ્સ માટે એનું સૂત્ર છે NCX P⁻x Q⁻n−x, અને આ જે NCX P⁻x Q⁻n−x જે છે એનું ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન એ Q પ્લસ Pની n ઘાત કરીએ ત્યારે x પ્લસ 1મું પદ આવે એ છે NCX ઇન્ટુ P⁻x ઇન્ટુ Q⁻n−x. n ઇઝ ઇક્વલ ટુ 1 હોય તો આ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન છે આ NCX P⁻x Q⁻n−x માં n જો 1 હોય તો એ છે બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન બની જાય છે. અને બર્નોલી ડિસ્ટ્રીબ્યુશન એટલે જ પોઈન્ટ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન કહે છે. બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનના બે પેરામીટર છે p અને n. એમાં મીન NP છે, વેરિયન્સ NPQ છે. જ્યારે બર્નોલીમાં મીન ખાલી p હોય છે અને વેરિયન્સ PQ હોય છે. મોમેન્ટ જનરેટિંગ ફંક્શન ઓફ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન ઇઝ Q પ્લસ P(e⁻n) છે. અને બર્નોલી ડિસ્ટ્રીબ્યુશનમાં (n) છે એ ના આવે, (1) જ હોય, એટલો ફેર છે. n ટેન્ડ્સ ટુ ઇન્ફાઇનાઇટ હોય જ્યારે, એટલે નંબર ઓફ ટ્રાયલ્સ ઇન્ફાઇનાઇટ હોય ત્યારે આ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન છે એ મેઝોકર્ટિક, એટલે કે બહુ ઊંચું નહીં અને નીચું નહીં એવું બની જાય છે. અને જ્યારે n બહુ મોટો હોય અને p બહુ નાનો હોય ત્યારે આ પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન બની જાય છે. પોસિબિલિટી 1/2થી ઓછી હોય ત્યારે પોઝિટિવલી સ્ક્યુડ હોય છે, અને જ્યારે પોસિબિલિટી 1/2 હોય એટલે કે કોઈનના કેસમાં ત્યારે આ સિમેટ્રિક હોય છે. તો પોઝિટિવલી સ્ક્યુડ અને સિમેટ્રિક એટલે એ તો એની રાઇટ ટેલ લેફ્ટ ટેલ કેવી સ્ક્યુ છે એની ઉપર છે. અને મેઝોકર્ટિક એ તો એ જે ગ્રાફ છે એની ઊંચાઈ કે નીચાઈ કેવી છે એ દર્શાવે છે. રિકરન્સ ફોર્મ્યુલા યાદ રાખવાની જરૂર નથી. યુઝડ વેન નંબર ઓફ ટ્રાયલ્સ આર ફાઇનાઇટ. જ્યારે ફાઇનાઇટ નંબર ઓફ ટ્રાયલ્સ હોય છે ત્યારે આ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનનો ઉપયોગ થાય છે. એક ઉદાહરણ જોઈએ, જેમ કે 10 વાર ટ્રાય કરવાથી 3 વાર છાપ આવે એની શક્યતા કેટલી એવું પૂછાય ત્યારે આપણે કાટ છાપ આવવાની તો પોસિબિલિટી કાટ આવવાની કે છાપ આવવાની 1/2 હોય એટલે p ઇઝ ઇક્વલ ટુ 1/2 અને q ઇઝ ઇક્વલ ટુ 1/2 લઈ લઈએ. p ઇઝ ઇક્વલ ટુ 1/2 એટલે પોસિબિલિટી ઓફ સક્સેસ ઓફ અકરન્સ ઓફ હેડ એટલે 1/2 અને q એટલે કે પોસિબિલિટી ઓફ ફેઇલર એટલે કે છાપ નહીં કાટ આવે, ટેલ આવે એની બી પોસિબિલિટી 1/2 છે. નંબર ઓફ ટ્રાયલ્સ 10 એટલે n ઇઝ ઇક્વલ ટુ 10 લઈ લ્યો, અને x ઇઝ ઇક્વલ ટુ 3 લઈ લ્યો, એટલે કે નંબર ઓફ સક્સેસ x છે. તો p ઓફ x આપણે શોધીએ તો NCX ઇન્ટુ P⁻x ગુણ્યા Q⁻n−x માં n બરાબર 10, x બરાબર 3 અને PQ બંને બરાબર 1/2 મૂકીએ તો આ ગણી શકાય. 10c3 ગુણ્યા p એટલે કે 1/2 ગુણ્યા 1/2 ને આ જવાબ આવી શકે આ રીતે 15/2/7. આ જ રીતે પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન છે. તો પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન સિમોન ડેનિસ પોઈઝને 1937માં શોધ્યું. ઇટ ઇઝ લિમિટિંગ કેસ ઓફ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન, એટલે કે બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનનો લિમિટિંગ કેસ છે કઈ રીતે એ જોઈએ તો કે p ઇઝ વેરી સ્મોલ, n ઇઝ વેરી લાર્જ, ધેન યુઝ NP ઇઝ ઇક્વલ ટુ મ્યુ આમાં લખ્યું છે. NP મોટા ભાગે પ્રચલિત રીતે લેમ્બડા કહેવાય છે. NP ઇઝ ઇક્વલ ટુ લેમ્બડા ઇઝ ફાઇનાઇટ. તો બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન જેવું જ, પણ એમાં જ્યારે p બહુ નાનો હોય એટલે પોસિબિલિટી સક્સેસ બહુ નાની હોય, ઓછી હોય, અને નંબર ઓફ ટ્રાયલ બહુ વધારે હોય ત્યારે આનો ઉપયોગ થાય છે. અને એનું પ્રોબેબિલિટી માસ ફંક્શન છે, કારણ કે આ ડિસ્ક્રીટ છે ડિસ્ટ્રીબ્યુશન, એટલે પ્રોબેબિલિટી માસ ફંક્શન આનું છે p ઓફ x ઇઝ ઇક્વલ ટુ e⁻λ x ફેક્ટોરિયલ. મીન વારિયન્સ બધું આનું લેમ્બડા જ થશે, જે લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ NP આપણે જોયું. અને મોમેન્ટ જનરેટિંગ ફંક્શન આનું થશે e⁻λ ઇન્ટુ e⁻t−1 એ મોમેન્ટ જનરેટિંગ ફંક્શન થશે આનું. આ ફંક્શન બી પોઝિટિવલી સ્ક્યુ અને લેપ્ટોકર્ટિક છે, હંમેશા પોઝિટિવલી સ્ક્યુ અને લેપ્ટોકર્ટિક. લેપ્ટોકર્ટિક એટલે કે ઊંચાઈમાં વધારે પડતી ઊંચાઈ હોય એને લેપ્ટોકર્ટિક કહેવાશે. recurrence relationship યાદ રાખવાની જરૂર નથી. In binomial distribution
ઇફ n ઇઝ લાર્જ p ઇઝ સ્મોલ ઇટ ટેન્ડ્સ ટુ પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન. આપણે વાત થઈ અગાઉ કે બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનમાં n મોટો હોય, નંબર ઓફ ટ્રાયલ બહુ વધારે હોય, એને પોસિબિલિટી બહુ ઓછી હોય સક્સેસની, તો એને પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન કહેવાય છે. હવે એક્સ અને વાય બે પોઈઝન વેરિએટ હોય તો એ બંનેનો સરવાળો છે એ બાયનોમિયલ થઈ જાય. પણ એક્સ અને વાય બે પોઈઝન વેરિએટ હોય તો એની બાદબાકી છે, એનો ડિફરન્સ છે એક્સ માઇનસ વાય, એ પોઈઝન વેરિએટ નથી, બાયનોમિયલ તો નથી પણ પોઈઝન વેરિએટ પણ નથી. આને કહેવાય છે પ્રોપર્ટી ઓફ સબટ્રેક્ટિવ ઓફ પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન. પોઈઝનના એક્ઝામ્પલ જોઈએ આપણે. તો ચાન્સ ઓફ પ્રોડક્ટ બિંગ ડિફેક્ટિવ ઇઝ 1/200, એટલે કે 200માં એક એવી શક્યતા છે કે કોઈ પ્રોડક્ટ છે એ ડિફેક્ટિવ હોઈ શકે, બરાબર. તો એવા કેસમાં આપણે પોઈઝન છે ડિસ્ટ્રીબ્યુશન એનો ઉપયોગ થશે. આપણે વાત થઈ ને અગાઉ કે પ્રોબેબિલિટી બહુ ઓછી હોય, તો આમાં શેની પ્રોબેબિલિટી છે? કોઈ બી પ્રોડક્ટ ડિફેક્ટિવ હોવાની પ્રોબેબિલિટી, તો એ બહુ ઓછી છે, 1/200, તો પોઈઝન એનો ઉપયોગ થશે. ફાઇન્ડ ધ પ્રોબેબિલિટી ધેટ ટુ પ્રોડક્ટ આર ડિફેક્ટિવ આઉટ ઓફ 10. તો 10માંથી કોઈ બે પ્રોડક્ટ ડિફેક્ટિવ હોય એની શક્યતા કેટલી? ફાઇન્ડ નંબર ઓફ પ્રોડક્ટ કન્ટેનિંગ ટુ પ્રોડક્ટ ડિફેક્ટિવ. પોઈઝન ડિસ્ટ્રીબ્યુશન એ પી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ e રેસ ટુ માઇનસ લેમડા લેમડા રેસ ટુ એક્સ અપોન એક્સ ફેક્ટોરિયલ. પી ઇઝ ઇક્વલ ટુ 1/200 મૂકશું, n બરાબર 10 મૂકશું અને એક્સ બરાબર 2 મૂકશું. તો આ જે છે એમાં આપણે મૂકી દઈશું. હવે એનપી આપણે તો સૂત્રમાં તો લેમડા અને એક્સ બે જ વસ્તુ છે, તો એક્સ છે આપણી પાસે 2 અને એનપીમાંથી લેમડા ગોતશું. n10 છે, પી 1/200 છે, એટલે લેમડા થશે 0.05 અથવા 1/20. તો આ બસ એમાં પી ઓફ એક્સમાં એક્સ બરાબર 2 મૂકીએ એટલે પી ઓફ 2 આપણને મળશે 0.0012. હવે આ જ રીતે બીજો રીતે પૂછ્યું છે કે એક્સ બરાબર 2 હોય અને પી બરાબર 1/200 હોય તો એન બરાબર શું હોઈ શકે? તો એના પરથી એન પણ ગોતી શકાય. ઓન એન એવરેજ મિસ્ટેક પર પેજ ઇઝ ડોટ 1.5. તો પી ઓફ એક્સ લેસ દેન ઓર ઇક્વલ ટુ 3 ઇઝ ઇક્વલ ટુ વોટ? એટલે કે એક્સ લેસ દેન ઓર ઇક્વલ ટુ 3 ઇઝ ઇક્વલ ટુ વોટ? એટલે કે 3 અથવા તેનાથી ઓછી મિસ્ટેક હોય એની શક્યતા કેટલી, એવું પૂછ્યું છે. તો પી ઓફ એક્સ લેસ દેન ઓર ઇઝ ઇક્વલ ટુ 3, એમાં પી ઓફ 0 આવી જાય, એક કોઈ મિસ્ટેક ના હોય એ આવી જાય, એક મિસ્ટેક હોય એ આવી જાય, 2 હોય એ આવી જાય, 3 હોય એ આવી જાય, એટલે પી ઓફ 0 પ્લસ પી ઓફ 1 પ્લસ પી ઓફ 2 પ્લસ પી ઓફ 3 શોધવાનું છે આપણે. તો એ બધાય માટે e રેસ ટુ માઇનસ લેમડા લેમડા રેસ ટુ એક્સ અપોન એક્સ ફેક્ટોરિયલ કરી અને આ ચારેય ચાર શોધી અને એનો સરવાળો આમાં મૂકવાનો રહેશે. e રેસ ટુ માઇનસ લેમડા લેમડા રેસ ટુ એક્સ એક્સ ફેક્ટોરિયલમાં આપણે આ પ્રમાણે કિંમત મૂકશું. લેમડા બરાબર આપણને આપેલું છે 1.5, એટલે એ આપણે મૂકશું, પ્રશ્નમાં જ આપેલું છે. અને એક્સ બરાબર અલગ અલગ રીતે 0, 1, 2 અને 3 ચારેય મૂકી અને એની કિંમત કાઢીને ચારેયનો સરવાળો કરીને જવાબ લાવશું. હવે આ જ રીતે આપણે જોયું નેગેટિવ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન. એને પાસ્કલ ડિસ્ટ્રીબ્યુશન પણ કહે છે નેગેટિવ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનને. એ ક્યારે વપરાય છે? તો કે સેમ્પલ સાઇઝ ઇઝ નોટ ફિક્સ્ડ બટ ઇઝ ડિટરમાઇન્ડ એઝ ધ સેમ્પલ સાઇઝ રિક્વાયર્ડ ટુ એચીવ આર સક્સેસીસ. તો સેમ્પલ સાઇઝ એની કોઈ ફિક્સ ન હોય, પણ એમ થાય કે ભાઈ આર સફળતા મળે, માની લો આર 3 હોય તો કે ભાઈ 3 વાર સફળતા મળે ત્યાં સુધી ટ્રાય કર્યા કરવાની. તો એ નંબર ઓફ ટ્રાયલ 10 બી હોઈ શકે, 50 બી હોઈ શકે, 100 બી હોઈ શકે. એટલે સેમ્પલ સાઇઝ છે એ ફિક્સ નથી. તો આવું જ્યારે કહીએ ત્યારે આપણે નેગેટિવ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન પાસ્કલ ડિસ્ટ્રીબ્યુશનનો ઉપયોગ કરશું. એનું નોટેશન છે પી ઓફ એક્સ છગડિયા કાઉન્સમાં એન બી ઇન કરલી બ્રેકેટ એન બી ઇન આ જે કાઉન્સ છે સર્કલ બ્રેકેટ એક્સ આર પી. હવે આમાં એક્સ જે છે એનું સૂત્ર છે એક્સ પ્લસ આર માઇનસ 1 સી આર માઇનસ 1 ઇન્ટુ પી રેસ ટુ આર ક્યુ રેસ ટુ એક્સ. અને એને આ રીતે પણ લખી શકાય માઇનસ આર સી એક્સ પી રેસ ટુ આર ઇન્ટુ ક્યુ રેસ ટુ એક્સ. તો એનું ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન આપણે યાદ રાખશું એક્સ પ્લસ આર માઇનસ 1 સી આર માઇનસ 1 ઇન્ટુ પી રેસ ટુ આર ક્યુ રેસ ટુ એક્સ.
તો આર જે છે એ નંબર ઓફ સક્સેસ બતાવે છે અને એક્સ જે છે એ આપણે એક્ઝામ્પલમાં જોઈએ તો એક્સ શું બતાવે છે? Shooter continue shooting target until he hits the target 6 times. Probability of hitting target is 0.4. What is probability for he will have to shoot 9 times? તો 6 છે નંબર ઓફ સક્સેસ છે અને 9 જે છે એ નંબર ઓફ ટ્રાયલ છે. અચ્છા, તો જે એક્સ જે છે એ નંબર ઓફ સક્સેસ નંબર ઓફ ટ્રાયલ માઇનસ નંબર ઓફ સક્સેસ એ આંકડો છે એક્સ જે છે. તો આ એનું ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન છે એક્સ પ્લસ આર માઇનસ વન સી આર માઇનસ વન ઇન્ટુ પી રેસ ટુ આર ઇન્ટુ ક્યુ રેસ ટુ એક્સ. જે એક્સ જે છે એ ડિફરન્સ છે નંબર ઓફ સક્સેસ અને નંબર ઓફ ટ્રાયલ વચ્ચેનો. તો આનો મીન જે છે એ આર ઇન્ટુ ક્યુ અપોન પી અને વેરિયન્સ જે છે એ આર ઇન્ટુ ક્યુ અપોન પી સ્ક્વેર, અહીં 1 માઇનસ પી લખ્યું છે જે ઇઝ ઇક્વલ ટુ ક્યુ જ થાય. તો નેગેટિવ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનનો મીન આર ક્યુ અપોન પી અને વેરિયન્સ આર ક્યુ અપોન પી સ્ક્વેર. અને નેગેટિવ બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશનનો ફ્રીક્વન્સી કર્વ છે એ જે શેપનો હોય વિથ મેક્ઝિમમ ફ્રીક્વન્સી એટ એન ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ આર માઇનસ 1 અપોન પી, ત્યાં એની મેક્ઝિમમ ફ્રીક્વન્સી મળે એન ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ આર માઇનસ 1 અપોન પીમાં. મોમેન્ટ જનરેટિંગ ફંક્શન આનો થોડો અટપટો છે. ક્યુ પ્લસ પી ઈ રેસ ટુ ટી ઓલ રેસ ટુ માઇનસ આર, પણ આમાં જે ક્યુ અને પી જે છે એ જે સ્મોલ ક્યુ સ્મોલ પી નથી પણ કેપિટલ ક્યુ કેપિટલ પી છે, જે ખાલી સૂત્ર સરળ દેખાય એ માટે રાખવામાં આવ્યો છે. આમાં હકીકતમાં કેપિટલ ક્યુ છે એ સ્મોલ પી એટલે કે પ્રોબેબિલિટી ઓફ સક્સેસનું ઇન્વર્સ છે અને કેપિટલ પી જે છે એ પ્રોબેબિલિટી ઓફ ફેઇલ્યોર અપોન પ્રોબેબિલિટી ઓફ સક્સેસ નો રેશિયો છે. તો ક્યુ ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ પી અને કેપિટલ પી ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન પી. તો એનો એમજીએફ છે કેપિટલ ક્યુ માઇનસ કેપિટલ પી ઈ રેસ ટુ ટી ઓલ રેસ ટુ માઇનસ આર. અને અથવા તો જો એને સ્મોલ ક્યુ સ્મોલ પીમાં યાદ રાખી શકો તો એમજીએફ છે 1 માઇનસ ક્યુ ઈ રેસ ટુ ટી અપોન પી ઓલ રેસ ટુ માઇનસ આર. રિકરન્સ રિલેશનશીપ એનો યાદ રાખવો જરૂર નથી. લેપ્ટોકર્ટિક એન્ડ પોઝિટિવલી સ્ક્યુ, તો આ પણ લેપ્ટોકર્ટિક છે અને પોઝિટિવલી સ્ક્યુ છે. હવે આપણે આગળ જોઈએ તો પોઇઝન ડિસ્ટ્રીબ્યુશન પણ લેપ્ટોકર્ટિક અને પોઝિટિવલી સ્ક્યુ હતું. બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન છે એ પી લેસ દેન 1/2 થાય તો જ પોઝિટિવલી સ્ક્યુ હતું અને પી ઇઝ ઇક્વલ ટુ 1/2 હોય તો સિમેટ્રિક હતું અને એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ થાય તો જ એ મેઝોકર્ટિક હતું. જ્યારે પોઇઝન છે એ પોઝિટિવલી સ્ક્યુ અને લેપ્ટોકર્ટિક છે, એટલે કે એનો બીટા 1 ગ્રેટર દેન 0 અને બીટા 2 ગ્રેટર દેન 3 છે. અને નેગેટિવ બાયનોમિયલમાં પણ એ પોઝિટિવલી સ્ક્યુ અને લેપ્ટોકર્ટિક છે, એટલે કે એનો બીટા 2 ગ્રેટર દેન 3 અને બીટા 1 ગ્રેટર દેન 0 છે. નેગેટિવ બાયનોમિયલનું એક્ઝામ્પલ જોઈએ. શૂટર કન્ટિન્યુ શૂટિંગ ટાર્ગેટ until he hits the target 6 times. Probability of hitting target is 0.4. What is probability for he will have to shoot 9 times? તો શૂટર છે એ શૂટ કર્યા રાખે છે ટાર્ગેટને જ્યાં સુધી એને 6 સફળતા ના મળે. તો શું શક્યતા છે કે એને 9 ટ્રાય કરવી પડશે? તો જે ટોટલ ટ્રાય છે એને આપણે હંમેશા નંબર ઓફ ટ્રાયલ્સને એન કહીએ છીએ, તો એ આર પ્લસ એક્સ છે લેવાનું. આર પ્લસ એક્સ ઇઝ ઇક્વલ ટુ 9. તો આર બરાબર તો 6 છે કે નંબર ઓફ સક્સેસ છે, નંબર ઓફ ડિમાન્ડિંગ સક્સેસ, એટલે કે આર ઇઝ ઇક્વલ ટુ 6 છે અને એક્સ બરાબર 3 છે, કારણ કે આર પ્લસ એક્સમાં આરની કિંમત મૂકતા એક્સ બરાબર 3 મળશે. જે ડિફરન્સ છે નંબર ઓફ ડિમાન્ડિંગ સક્સેસ અને નંબર ઓફ ટ્રાયલ વચ્ચે. પી ઇઝ ઇક્વલ ટુ 0.4
અને ક્યુ ઇઝ ઇક્વલ ટુ 0.6 જે પ્રશ્નમાં આપેલ છે. તો પી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આર માઇનસ વન સી આર માઇનસ વન, એટલે કે એક્સ પ્લસ આર માઇનસ વન જે છે એ 5 છે, કેમ કે આર 6 છે એટલા માટે. તો 3 પ્લસ 5 8, 8C5 ગુણ્યા પી રેસ ટુ આર જે આર બરાબર 6 છે અને ક્યુ રેસ ટુ એક્સ જ્યાં એક્સ બરાબર 3 છે. તો પી અને ક્યુની પણ કિંમત મુખ્ય જે આપણી પાસે છે પી બરાબર 0.4 અને ક્યુ બરાબર 0.6. તો બસ એ કિંમત મૂકતા અહીં જવાબ મળ્યો છે. ત્યાર પછી છે જીઓમેટ્રિક ડિસ્ટ્રીબ્યુશન. ધ પ્રોબેબિલિટી ધેટ ધેર આર એક્સ ફેલિયર્સ બિફોર ધ ફર્સ્ટ સક્સેસ ઇઝ ગિવન બાય પી ક્યુ ઓલ રેસ ટુ એક્સ. તો પ્રોબેબિલિટી માસ ફંક્શન ઓફ જીઓમેટ્રિક ડિસ્ટ્રીબ્યુશન ઇઝ